હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું સ્વામિનારાયણ મંદિરના પ્રસાદમાં મળતા દાણેદાર મગજના લાડુ. આ લાડુ બનાવવા ખૂબ જ સરળ છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે મગજના લાડુની રેસીપી જોઈ લઈએ. રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી હું તમારી માટે નવી નવી રેસીપી લાવતી રહું. મગજના લાડુ બનાવવા માટે મેં 250 ગ્રામ બેસનનો કકરો લોટ લીધો છે, 150 ગ્રામ દળેલી ખાંડ, 150 ગ્રામ ઘી અને 2 ચમચી દૂધ લીધું છે. પહેલાં આપણે 250 ગ્રામ કકરું બેસન લઈશું, 2 ચમચી દૂધ ઉમેરીશું અને સાથે જ 2 ચમચી ઘી ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આ પ્રોસેસને ધાબો દીધો તેમ કહેવાય છે અને આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. આનાથી જે મગજનું દાણેદાર ટેક્સચર આવે છે તે ધાબો દેવાથી જ આવે છે. આ રીતે બરાબર 2 હાથ વડે મસળીને મિક્સ કરીશું, જેથી બરાબર મિક્સ થઈ જાય. હવે આ રીતે લોટને પ્રેસ કરી લઈશું અને ઢાંકીને 5 મિનિટ સુધી રહેવા દઈશું. 5 મિનિટ પછી આ રીતે હાથથી લોટને છૂટો કરી લઈશું અને ઘઉં ચાળવાના ચાળના વડે લોટને ચાળી લઈશું. બધો લોટ ચડાઈ ગયો છે અને તમે જોઈ શકો છો લોટનું એકદમ સરસ દાણેદાર ટેક્સચર આવી ગયું છે. એક વખત લોટને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એક કઢાઈ લઈ તેમાં 150 ગ્રામ ઘી ગરમ કરવા માટે મૂકીશું અને આ રીતની હેવી બોટમવાળી જ કઢાઈ કે પેનનો ઉપયોગ કરવો. ઘી સરસ ગરમ થઈ ગયું છે તો તેમાં ધાબો દીધેલો લોટ ઉમેરીશું. પહેલાં લોટને સારી રીતે મિક્સ કરી લઈએ. લોટને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર શેકવાનો છે. હમણાં તમને ઘી ઓછું લાગશે, પણ જ્યારે લોટ શેકાશે ત્યારે તેમાંથી ઘી છૂટું પડશે. આ લોટને શેકવામાં બિલકુલ પણ ઉતાવળ નહીં કરવાની. લોટને સતત હલાવતા રહીશું, જેથી તે લોટ બરાબર શેકાય. અને ગેસની ફ્લેમ સ્લો રાખી લોટને ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકીશું. 10 થી 15 મિનિટ પછી લોટ થોડો શેકાઈ ગયો છે અને આ લોટ શેકાશે એટલે આ રીતે ફૂલીને હલકો થઈ જશે. લોટને સતત હલાવતા રહીશું, જેથી તે બધી સાઈડથી બરાબર શેકાય. અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. તમે જોઈ શકો છો લોટ સરસ શેકાઈ ગયો છે. હવે લોટમાં વચ્ચે વચ્ચે આ રીતે થોડા પાણીનો છંટકાવ કરવાનો, જેથી લાડુ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને દાણેદાર બનશે. એ જ રીતે ફરીથી એકવાર પાણીનો છંટકાવ કરીશું અને પાણી નાખી સતત હલાવવું જરૂરી છે. લગભગ મેં 1 થી 1.5 ચમચી જેટલું પાણી નાખ્યું છે. હજી લોટને હું 4 થી 5 મિનિટ સ્લો ફ્લેમ પર શેકાવા દઈશ. આ રીતનો સરસ ગોલ્ડન બ્રાઉન કલરનો લોટ શેકવાનો છે. આટલો લોટ શેકાતા લગભગ મને 15 થી 20 મિનિટ જેટલો સમય લાગ્યો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લોટને 2 મિનિટ સુધી સતત હલાવતા રહીશું. લોટને એક બીજા વાસણમાં કાઢી લઈએ, જેથી લોટ ઝડપથી ઠંડો થઈ જાય. હવે લોટને બરાબર ઠંડો થવા દઈશું. લોટ સરસ ઠંડો થઈ ગયો છે. આ રીતનો લોટ બરાબર ઠંડો થઈ જાય પછી જ તેમાં ખાંડ ઉમેરવી. મેં અહીં 150 ગ્રામ જેટલી દળેલી ખાંડ ઉમેરી છે. તમે ખાંડનું પ્રમાણ ઓછું વધતું પણ કરી શકો છો. આ માપથી લાડુ એકદમ પરફેક્ટ બને છે અને તેની મીઠાશ સ્વામિનારાયણ મંદિરમાં જે લાડુ મળે છે તેના જેવી જ રહેશે. આ રીતે થોડી થોડી ખાંડ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડની જગ્યાએ તમે બોરું ખાંડ પણ લઈ શકો છો.
પણ લોટ સહેજ પણ ગરમ હશે તો ખાંડનું પાણી છૂટશે અને મિશ્રણ ઢીલું થઈ જશે, એટલે પરફેક્ટ લાડુ નહીં વળે. એટલે લોટ બરાબર ઠંડો થઈ જાય પછી જ તેમાં ખાંડ ઉમેરવી. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આમાંથી આ રીતે મીડિયમ સાઇઝના લાડુ બનાવી લઈએ. લાડુની સાઇઝ તમે તમારી રીતે નાની મોટી રાખી શકો છો. અને તમે જોઈ શકો છો એકદમ સરસ દાણેદાર મગજના લાડુ બન્યા છે. તો એ જ રીતે હું બીજા લાડુ વાળી લઈશ. તો એકદમ સરસ દાણેદાર મગજના લાડુ બનીને તૈયાર છે. આટલા માપમાંથી 10થી 11 નંગ લાડુ બને છે. તો આ રીતે એકવાર ઘરે મગજના લાડુ જરૂર ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.